વિદ્યાર્થી મિત્રો, આપણે બીએસસી સેમ કોડની અંદર યુનિટ 3 રેડોક્સ ટાઇટ્રેશન એનાલિટિકલ કેમિસ્ટ્રી પેપર, જેની અંદર આપણે શરૂઆતમાં રેડોક્સ ટાઇટ્રેશન વિશે ઘણું બધું શીખ્યા, જેમાં સિંગલ ઇલેક્ટ્રોડ પોટેન્શિયલ, આપણે ઓક્સિડેશન રિડક્શન પ્રક્રિયાઓ થાય ભેગી, અને એને આપણે રેડોક્સ પ્રક્રિયા કહીએ છીએ. તો થોડીક વ્યાખ્યાઓ જોઈએ. તો વ્યાખ્યાઓની અંદર આપણે સામાન્ય રીતે ઓક્સિડેશન એટલે ઓક્સિડેશન પ્રક્રિયા કોને કહેવાય, રિડક્શન કોને કહેવાય, ઓક્સિડાઇઝિંગ એજન્ટ એટલે ઓક્સિડેશન કરતા, અને રિડ્યુસિંગ એજન્ટ એટલે રિડક્શન કરતા. આપણે સામાન્ય રીતે ઓક્સિડેશન પ્રક્રિયા એને કહીએ કે જે પ્રક્રિયામાં અથવા જે કોષ હોય એ કોષમાં જે ધ્રુવ ઉપર ઓક્સિડેશન થાય અથવા પ્રક્રિયામાં ઓક્સિડેશન થાય, એટલે કે જેની અંદર ઇલેક્ટ્રોન લોસ થાય, ઓક્સિડેશન આંકમાં વધારો થાય, તો એને આપણે ઓક્સિડેશન પ્રક્રિયા કહીએ. રિડક્શન પ્રક્રિયામાં ઇલેક્ટ્રોન ગેઇન કરે અને જેની અંદર ઓક્સિડેશન આંકમાં ઘટાડો થાય. તો આપણે એના આધારે ધ ટર્મ ઓક્સિડેશન એન્ડ રિડક્શન કેન બી ડિફાઇન્ડ ઇન ટર્મ ઓફ એડિંગ ઓર રિમૂવિંગ ઓક્સિજન. આપણે કોઈ પણ પ્રક્રિયામાં ઓક્સિજન ઉમેરીએ અથવા ઓક્સિજન દૂર કરીએ, તો એવી જે પ્રક્રિયા છે એને આપણે રેડોક્સ પ્રક્રિયાઓ તરીકે ઓળખાય છે. સામાન્ય રીતે ઓક્સિડેશન ઇઝ ધ ગેઇન ઓફ ઓક્સિજન. જો આપણે જો ઓક્સિડેશન પ્રક્રિયા થતી હોય તો એમાં ઓક્સિજનનું ઉમેરણ થતું હોય તો એને ઓક્સિડેશન પ્રક્રિયા કે Fe2O3 2Fe + 3CO2. તો તેની અંદર શું છે, કાર્બોની જે છે એની અંદર ઓક્સિજન એડ થવાથી CO2 બને છે, એટલે એ પ્રક્રિયાને આપણે ઓક્સિડેશન કહીએ છીએ. અને આ પ્રક્રિયા Fe2O3 માં Fe ની જે સંયોજકતા છે એ +2 છે, એ +2 માંથી Fe પરમાણુમાં રૂપાંતર થાય છે, તો એની અંદર ઓક્સિડેશન આંકમાં ઘટાડો થયો, માટે એને આપણે રિડક્શન કહીએ. તો રિડક્શન ઇઝ ધ લોસ ઓફ ઇલેક્ટ્રોન. એટલે ટૂંકમાં ઓક્સિડેશન પ્રક્રિયામાં ઓક્સિજનનો ઉમેરો થાય, રિડક્શન પ્રક્રિયામાં ઓક્સિજન લોસ થાય. એ રીતે ઓક્સિડેશન પ્રક્રિયામાં ઇલેક્ટ્રોન ગુમાવે, રિડક્શન પ્રક્રિયામાં ઇલેક્ટ્રોન મેળવી, એને પણ આપણે રેડોક્સ પ્રક્રિયાઓ કહી શકીએ છીએ. બીજું કે ઓક્સિડાઇઝિંગ એજન્ટ કોને કહેવાય, એટલે કે ઓક્સિડેશન કરતા, અને રિડ્યુસિંગ એજન્ટ એટલે રિડક્શન કરતા. સામાન્ય રીતે આપણે અગાઉ શીખેલા છીએ કે ઓક્સિડાઇઝિંગ એજન્ટ એટલે કે જે પ્રક્રિયામાં ઓક્સિડાઇઝિંગ એજન્ટ પોતે જે હોય એ રિડક્શન પામે. રિડ્યુસિંગ એજન્ટમાં જે અણુ કે પરમાણુ હોય એ ઓક્સિડેશન પામે. એટલે પ્રક્રિયામાં ઓક્સિડેશન થાય તો એને રિડ્યુસિંગ એજન્ટ કહેવાય, અને પ્રક્રિયા રિડક્શન થાય તો એને ઓક્સિડાઇઝિંગ એજન્ટ કહેવાય. તો એની અંદર આપણે જોઈએ, the oxidizing agent is a substance that cause oxidation by accepting electron, therefore it gets reduced. The reducing agent is a substance that causes reduction by losing electron, therefore it gets oxidized. The oxidizing agent is a substance that causes oxidation by accepting electron, therefore it got reduced. Reducing agent is a substance that causes reduction by losing electron, therefore it gets oxidizing. Identify the reducing and oxidizing agent in the balance or redox. આપણે કોઈ રેડોક્સ પ્રક્રિયા લઈએ, ધારો કે ક્લોરીન અણુ જલીય દ્રાવણમાં લઈએ, Br આયન સાથેની જલીય દ્રાવણ સાથેની પ્રક્રિયા, તો Cl2 અને Br સાથેની પ્રક્રિયામાં ક્લોરીન અણુ ક્લોરાઇડ આયનમાં રૂપાંતર પામે, અને Br આયન Br2 અણુમાં Br પરમાણુમાં રૂપાંતર પામે, એટલે Br2 આપણે લખીએ તો પણ ચાલે. તો અહીંયા Cl જે છે એ શું થાય છે, ઓક્સિડેશન આંકમાં ઘટાડો થાય છે. અહીંયા 0 છે, અહીંયા -2 થયા. અહીંયા -2 છે અને એમાંથી 0 માં Br ઉપર 0 વીજભાર છે, એટલે આપણે એક પ્રક્રિયા રિડક્શનની છે, બીજી પ્રક્રિયા ઓક્સિડેશનની છે, માટે આપણે ઓક્સિડાઇઝિંગ રિડ્યુસિંગ તરીકે ઓળખી શકીએ છીએ. તો આવી તમને પરીક્ષામાં વ્યાખ્યાઓ પૂછાય તો આપણે વ્યાખ્યાઓ લખી શકીએ છીએ. એના પછી નવો પ્રશ્ન જોઈએ,
ડિરાઈવ ધ નોસ્ટ ઇક્વેશન. આપણે પરીક્ષામાં આ પ્રશ્ન થોડો વધારે ઘણીવાર પૂછાય છે. નોસ્ટ ઇક્વેશન એ એક ઇલેક્ટ્રો પોટેન્શિયલ જે છે, એટલે કે આપણું જે રેડોક્સ ટાઇટ્રેશન છે એની અંદર કોઈ પણ રેડોક્સ પ્રક્રિયા હોય, એ રેડોક્સ પ્રક્રિયાની અંદર આપણે જો ની ગણતરી કરવી હોય, ઈ એટલે આપણે સામાન્ય રીતે પોટેન્શિયલ કહીએ છીએ. અને પોટેન્શિયલમાં જે કોષ હોય એ કોષ એનોડ હોય, એક કોષમાં એક ધ્રુવ એનોડ હોય, બીજો ધ્રુવ કેથોડ હોય. એનોડ ઉપર ઓક્સિડેશન પ્રક્રિયા થાય, કેથોડ પર રિડક્શન પ્રક્રિયા થાય, અને ટોટલ સરવાળા રૂપ આપણને મળે, જેને આપણે કોષનો પોટેન્શિયલ કહીએ છીએ. પણ આપણે નર્સના સમીકરણ ઉપર નર્સ નામના વૈજ્ઞાનિકે શું કહ્યું? ધ પોટેન્શિયલ ઓફ એ ગેલ્વેનિક સેલ depend upon the activity of the various species which undergoes reaction in the cell. ધારો કે આપણે કોઈ પ્રક્રિયા વિચારીએ તો એ પ્રક્રિયા કેવી હોય? સપોઝ આપણે આવી પ્રક્રિયા વિચારીએ કે ધારો કે કોઈ એ પરમાણુ અને બી પરમાણુ વચ્ચે પ્રક્રિયા થાય, બે કેમિકલ આપણે કોઈ પણ લેબોરેટરીમાં કાર્ય કરતા હોય તો સામાન્ય રીતે કેમિકલ રિએક્શન વિશે વિચારીએ તો A પ્લસ બી બરાબર સી પ્લસ ડી બને. અને આની અંદર આગળ જે સ્મોલ એલ છે, સ્મોલ બી છે, સ્મોલ સી છે, એ એના મોલના ઘટકો છે. એ પદાર્થમાં નાનો એ, બીમાં નાનો બી, એના મોલના ઘટકો છે. તો એના મોલ પ્લસ બીના મોલ તો સી અને ડી નવી નિપજ બને. તો આપણે સામાન્ય રીતે the equation which express this relationship is called the Nernst equation. આપણે સક્રિયતા અને ગેલ્વેનિક સેલ ડિપેન્ડ અપોન ધ એક્ટિવિટી ઓફ ધ વેરિયસ સ્પીસીસ, અને એનો જે સંબંધ છે એ સંબંધને આપણે નર્સ્ટ ઇક્વેશન તરીકે આફ્ટર ધ ફિઝિકલ એક વૈજ્ઞાનિકનું નામ છે ફિઝિકલ કેમિસ્ટ નર્સ્ટ. નર્સ્ટ નામના વૈજ્ઞાનિકે કે જેણે હુ ઇન 1889 first used the equation to express the relation between the potential of a metal ion electrode and the concentration of the ion in the solution. આપણે સામાન્ય રીતે 1889માં આ વૈજ્ઞાનિકે નર્સ નામના વૈજ્ઞાનિકે એક પ્રક્રિયા વિચારી, અને પ્રક્રિયા કેવી વિચારી કે પોટેન્શિયલ ઓફ એ મેટલ આયન ઇલેક્ટ્રોડ એન્ડ ધ કોન્સન્ટ્રેશન ઓફ આયન ઇન સોલ્ટ. કોઈ દ્રાવણમાં મેટલ આયન ઇલેક્ટ્રોડ લઈએ અને એના આધારે ધારો કે કોઈ પ્રક્રિયા થાય તો આપણે સામાન્ય એક પ્રક્રિયા વિચારીએ તો A પ્લસ બી બરાબર ગીવ સી પ્લસ ડી. ઇન change in free energy is given by the equation. ધારો કે આપણે કોઈ પણ પ્રક્રિયા થતી હોય અને એના આધારે જો થર્મોડાયનેમિક્સનો અભ્યાસ કરીએ તો થર્મોડાયનેમિક્સના અભ્યાસના આધારે ડેલ્ટા ઝી ઇઝ ઇક્વલ ટુ ડેલ્ટા ઝી 0 પ્લસ 2.303 RT ln Q. એક આ રિલેશન છે થર્મોડાયનેમિક્સનો. તો મુક્ત શક્તિ ફેરફાર પ્રક્રિયામાં હંમેશા પ્રક્રિયકો ભેગા થાય તો નિપજ બને. નિપજ બને તો પ્રક્રિયકોનું નિપજમાં રૂપાંતર એટલે કાર્ય બન્યું તો એના ઘટકો અને બીના ઘટકો વપરાયા તો સી અને ડી મળ્યા. એના ઉપરથી આપણે આ સમીકરણ લખવાનું. આ સમીકરણની અંદર ડેલ્ટા ઝી બરાબર ડેલ્ટા ઝી 0 પ્લસ 2.303 લોગ. આ ક્યુ શું છે? તો ક્યુનો મતલબ એવો થાય કે ક્યુ એ જે છે સંતુલનનો એક અચળાંક છે, અને સંતુલનનો અચળાંક ક્યુ બરાબર આપણે આયનિક સંતુલનના નિયમ પ્રમાણે જાણીએ છીએ કે નિપજોની સક્રિયતા ભાગ્યા પ્રક્રિયકોની સક્રિયતા. કારણ કે સક્રિયતા અને મેટલ આયનનો જે ઇલેક્ટ્રોડ છે એના વચ્ચેનો સંબંધ દર્શાવતું એક સમીકરણ છે. એ સમીકરણના આધારે જે ક્યુ મળે છે, ક્યુમાં નિપજો જે છે ક્યુની વેલ્યુ આપણે જાણવી હોય તો આપણે આની અંદર આ ક્યુની વેલ્યુ છે, આ ક્યુ છે, તો ક્યુની વેલ્યુ કેટલી લખાય? તો આપણું જે સમીકરણ હતું A પ્લસ બી ઇઝ ઇક્વલ ટુ સી પ્લસ ડી. તો સી પ્લસ ડી એ નિપજ છે તો ક્યુ બરાબર નિપજો ભાગ્યા પ્રક્રિયકો. હવે જે આપણે કોઈ પણ પદાર્થની અણુ મળ્યો હોય કે પરમાણુ નિપજમાં તો કૌંસ જે બતાવીએ છીએ એ કૌંસ જે છે એ સાંદ્રતા છે અથવા સક્રિયતા બતાવે છે, અને ઉપર જે સી લખ્યા છે, ડી લખ્યા છે, એ એના વર્ગમાં રેસ્ટુમાં બતાવે છે એના મોલની જે સંખ્યા હોય એના સંદર્ભમાં. એટલે આપણે સી ના આગળ સ્મોલ સી હતો, ડી ના આગળ સ્મોલ ડી હતો, તો એને આપણે સાંદ્રતાની ઉપર બતાવો. એ જ રીતે પ્રક્રિયકો તો નિપજ ભાગ્યા પ્રક્રિયા, તો પ્રક્રિયકો એ અને બી હતા. આપણે જે સમીકરણ તમે આ સમીકરણની અંદર તો A વત્તા બી બરાબર સી વત્તા ડી. એ સમીકરણની અંદર આપણે ક્યુની વેલ્યુ મૂક્યું તો ક્યુનું ટૂંકું સ્વરૂપ આ છે, એક્ટિવિટી સી ઇન્ટુ એક્ટિવિટી ડી. તો નિપજોની સાંદ્રતામાં બે ઘટકો છે,
એક સી તો એક્ટિવિટી સી, અને જો એક કરતા વધારે હોય તો ગુણાકારના મલ્ટિપલમાં બતાવવાનું. તો એક્ટિવિટી સી રેસ ટુ સી ગુણ્યા એક્ટિવિટી ડી રેસ ટુ ડી ડિવાઇડેડ બાય પ્રક્રિયકો એક્ટિવિટી એ રેસ ટુ એ એક્ટિવિટી બી રેસ ટુ બી. તો આ ક્યુની કિંમત મૂકી. એ ક્યુની કિંમત મૂક્યા પછી ડેલ્ટા જી બરાબર ડેલ્ટા જી ઝીરો. તો ડેલ્ટા જી ઝીરો શું બતાવે છે? તો વેર ડેલ્ટા જી ઝીરો ઇઝ ધ ફ્રી એનર્જી ચેન when all the reactant and product are in their standard state unit activity. આપણે જ્યારે કોઈ પણ પ્રક્રિયા થાય તો એ અને બી વચ્ચે પ્રક્રિયા થાય એટલે એ અને બી રિએક્ટન્ટ છે અને સી અને ડી એ પ્રોડક્ટ છે. એના આધારે આપણે એની અંદર સ્ટાન્ડર્ડ સ્ટેટ જે છે એટલે કે મુક્ત શક્તિ ફેરફાર એની અંદર આર જે છે આપણે જોઈ શકો છો તમે આ આર નો ઉલ્લેખ કર્યો છે. તો આર જે છે એ ગેસ કોન્સ્ટન્ટ છે. આર ઇઝ ધ ગેસ કોન્સ્ટન્ટ. એની વેલ્યુ છે 8.314 જૂલ પ્રતિ ડિગ્રી મોલ એન્ડ ટી ઇઝ ધ એબ્સોલ્યુટ ટેમ્પરેચર. એ ઉપરાંત આપણું જે સમીકરણ હતું ગિબ્સનું સમીકરણ ડેલ્ટા જી બરાબર ડેલ્ટા જી ઝીરો પ્લસ આરટી 2.303 આરટી એલએન ક્યુ. એ સમીકરણની અંદર ડેલ્ટા જી ની કિંમત શું થાય? તો ડેલ્ટા જી એટલે માઇનસ એનએપી, યાદ રાખજો. અને ડેલ્ટા જી ઝીરો એટલે કે પ્રમાણિત મુક્ત શક્તિ. તો અહીંયા ડેલ્ટા જી માં માઇનસ એનએપી છે, વેર એન ઇઝ ઇક્વલ નંબર ઓફ ઇલેક્ટ્રોન, એફ ઇઝ ઇક્વલ ટુ ફેરાડે ઇલેક્ટ્રોનનો જથ્થો, વિદ્યુતનો જથ્થો, અને ઈ એટલે પોટેન્શિયલ. અહીંયા ઈ ઝીરો એટલે અહીંયા ડેલ્ટા જી ઝીરો લખ્યું હોય તો ઈ ઝીરો લખવાનું એટલે સ્ટાન્ડર્ડ પોટેન્શિયલ. ત્યારે આપણે આ સમીકરણની અંદર આ કિંમતો જે અગાઉનું સમીકરણ હતું કયું આપણું આ સમીકરણની અંદર, અને ધારો કે હું 1 નંબર આલું તો 1 નંબરના સમીકરણની અંદર આપણે આ બંને કિંમતો મૂકીએ. કઈ બી કિંમતો? ડેલ્ટા જી અને ડેલ્ટા જી ઝીરો. તો સમીકરણ એ જે ડેલ્ટા જી ઝીરો વાળું હતું એની અંદર આ પ્રમાણે આપણને સમીકરણ મળશે અને એ સમીકરણના આધારે આપણે આગળ સાદુરૂપ આપીશું. હવે જુઓ આ સમીકરણ રિયલમાં નર્સનું સમીકરણ આવું છે કે ઈ બરાબર ઈ ઝીરો પ્લસ માઇનસ 2.303 આરટી લોગ ક્યુ. તો આપણું આ સમીકરણ જે છે ને આ એ નર્સનું સમીકરણ છે. આ ક્યાંથી મળ્યું? તો જેની અંદર આપણે આગળના સમીકરણમાં આ સમીકરણની અંદર બંને બાજુ માઇનસ એનએફ વડે ભાગતો આ સમીકરણને આખા સમીકરણને માઇનસ એનએફ વડે ડિવાઈડ કરવાનું. તો માઇનસ એનએફ વડે ડિવાઈડ કરીશું તો આપણને આ સમીકરણ મળશે. આ સમીકરણની અંદર અહીંયા પ્લસ હતું એની જગ્યાએ માઇનસ કેમ આવ્યું? કે આપણું આગળના સમીકરણ માઇનસ એનએફ વડે બંને બાજુ ભાગવામાં આવે છે. તો એનએફ વડે આપણે ભાગતો માઇનસ એનએફ વડે ભાગીશું ત્યારે એ આપણું સમીકરણ નવું સમીકરણ આપણને આ મળશે. અને એના આધારે આ સમીકરણમાં ટીની વેલ્યુ જે છે ટેમ્પરેચર સામાન્ય રૂમ ટેમ્પરેચર 25 ડિગ્રી સેન્ટીગ્રેડ હોય આ ટીની વેલ્યુ, જેમાં આપણે 273 ઉમેરીએ તો નિરપેક્ષ બને, બરાબર છે. તો એટ 298 કેલ્વિન ધ ઇક્વેશન બીકમ ઈ બરાબર ઈ ઝીરો. આની અંદર આર ની વેલ્યુ આપણે જે 8.314 એન ઇઝ ઇક્વલ ટુ એન, કારણ કે કોઈ પ્રક્રિયા આપણે ઉલ્લેખ નથી કર્યો તો જે પ્રક્રિયા થતી હોય ઓક્સિડેશન કે રિડક્શન એમાં ઇલેક્ટ્રોનનો ફેરફાર કેટલો છે? તો નંબર ઓફ એન ઇઝ ઇક્વલ ટુ નંબર ઓફ ઇલેક્ટ્રોન. હવે આપણે જે સી ડી એ અને બી છે એ નિપજો અને પ્રક્રિયકોની સક્રિયતાઓ છે, સાંદ્રતાઓ છે. તો આ જે સમીકરણ મળ્યું એ સામાન્ય રીતે આપણે નર્સનું સમીકરણ તરીકે ઓળખી શકીએ છીએ અને એ સમીકરણમાં થોડા ફેરફાર કરીએ. So this is the form in which we commonly use the Nernst equation. આ જે સમીકરણ છે આજે હું તમને એરો કરીને બતાવું છું એ સમીકરણને નર્સ સમીકરણ કહેવામાં આવે છે. ઘણીવાર આની જગ્યાએ ક્યુ તરીકે ઉલ્લેખ કર્યો હોય તો પણ એ નર્સનું સમીકરણ એટલે નવું સમીકરણ લખવું એટલે લખાય કે ઈ બરાબર ઈ ઝીરો માઇનસ 0.059 બાય એન લોગ ક્યુ. ક્યુની વેલ્યુ આપણે ના બતાવીએ ડાયરેક્ટ ક્યુ લખીએ તો પણ ચાલે. નોટ ધેટ એટ ઇક્વિલિબ્રિયમ સંતુલન સમયે ધારો કે કોઈ પણ પ્રક્રિયા સંતુલનમાં આવે ત્યારે મૂળનો પોટેન્શિયલ ઝીરો થઈ જાય, ન્યુટ્રલાઇઝેશન કમ્પ્લીટ થઈ જાય ત્યારે ડેલ્ટા જી ઝીરો થાય એન્ડ ધ લોગેરિધમ ટર્મ ઇઝ ધ ઇક્વિલિબ્રિયમ કોન્સ્ટન્ટ. એટલે આપણે આ સમીકરણની અંદર ઈ નું મૂલ્ય ઝીરો મૂકીએ, પ્રમાણિત પોટેન્શિયલનું મૂલ્ય ઝીરો મૂકીએ, ઈ નું મૂલ્ય ઝીરો મૂકીશું એટલે ઓટોમેટિક શું થશે? આ ઈ ઝીરો લેફ્ટ સાઈડ આ સ્ટેપ તો નહીં જોઈએ, માઇનસ નિશાની બદલાઈ જાય તો આ સમીકરણ જે છે એ આપણને નવું સમીકરણ આ રીતે મળશે. અને કે ની વેલ્યુ કઈ લખી? કે એટલે શું? નિપજો ભાગ્યા પ્રક્રિયકો. આયનિક સંતુલનના નિયમ પ્રમાણે એક અચળાંક બની ગયો
એટલે આની વેલ્યુ જે હતી એને કે તરીકે લખવામાં આવ્યું. આ વેલ્યુ કે તરીકે લખી અને કે તરીકે લખો તો આપણને આ સમીકરણ મળે અને એની અંદર E0 ને કરતા બનાવો તો આપણે આ સમીકરણ આગળ લખી શકીએ છીએ. તો આ રીતે આપણે નસનું સમીકરણ અને એના ઉપરથી એક નાનો પ્રશ્ન તમને પૂછાય કે ગીવ નર્સ ઇક્વેશન એન્ડ ડિસ્કસ ઈચ ટર્મ ઇન્વોલ્વ. નર્સના સમીકરણમાં આવેલા દરેક પદ સમજાવો. તો આમાં આપણે નર્સનું સમીકરણ શું લખ્યું? A વત્તા B બરાબર C વત્તા D. તો એના ઉપરથી નર્સનું સમીકરણ આપણે આ મેળવ્યું. આ સમીકરણની અંદર કયા કયા પદો સમજાવવાના છે? ટી શું છે, આર શું છે, એફ શું છે, એન શું છે, તો એનું વેલ્યુ લખવાની. તો ઈ સેલ એટલે આપણે જે શરૂઆતમાં આની કિંમત, ઈ સેલ એટલે આ, E0 સેલ એટલે સ્ટાન્ડર્ડ પોટેન્શિયલ, ઈ સેલ એટલે પોટેન્શિયલ. તો ઈ સેલ ઇઝ ઇક્વલ ટુ પોટેન્શિયલ ઓફ સેલ એટ ગિવન કન્ડિશન, આપેલી સ્થિતિએ. E0 સેલ પોટેન્શિયલ ઓફ સેલ એટ સ્ટાન્ડર્ડ કન્ડિશન. n એટલે નંબર ઓફ ઇલેક્ટ્રોન ઇન્વોલ્વ ઇન ધ રિએક્શન. પ્રક્રિયામાં કેટલા ઇલેક્ટ્રોન ફેરફાર છે? f ફેરાડે કોન્સ્ટન્ટ, જેની કિંમત આપણે 96,500 લઈએ છીએ. તો આ રીતે તમને કોઈ નાનો પ્રશ્ન પૂછાય, મેં તમને એસાઇનમેન્ટમાં પણ આ પ્રશ્ન આપેલો છે. તો આજે આપણે આટલું જ પહેલો વિડીયો બનાવ્યો છે. તમે MS ટીમની અંદર એ જોઈ શકો છો. થેન્ક યુ.